નમસ્કાર મિત્રો, હું છું વિડીયોમેન સુરેશ. સ્વાગત છે મારી ચેનલ અંદર. મિત્રો, ડેમો તો તમે જોઈ લીધો છે કે આપણે કયા પ્રકારનો વિડીયો બનાવવાનો છે. તો આપણે વિડીયો એ પ્રકારનો બનાવવાનો છે જેમ કે તમે ડેમોમાં જોયો છે એ પ્રકારનો. તો નવા હોય તમારી ચેનલને લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આપણા વિડીયોને ઓછી લાઇક આવશે એના કારણે પ્લીઝ મિત્રો આપણા વિડીયોને લાઇક કરી લો. અને જે મટીરિયલ છે તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગઈ છે કાઇન માસ્ટરની અંદર, તમે જોઈ શકો છો. અને આપણે જે આની અંદર જઈ અને 9 16નો રેશિયો લઈ લેવાનો છે. એના પછી આપણે નીચેવાળા ભાગમાં જવાનું છે. તમે જોઈ શકો છો ફૂલ સ્ક્રીનની નીચે આપણે જે આ 2 પોઈન્ટ આવી ટાઈપ પહેલાંથી કરીને આપણે આટલા સુધી 2.5 સુધી આપણે રાખીને નેક્સ્ટ કરી લેવાનું છે, બરાબર. એના પછી આપણે ફોટો લેવાનો રહેશે. જેમ કે તમે તમારો ફોટો એડિટિંગ કરો છો અથવા તમે તમારો કોઈ પણ ફોટો દોસ્તનો પણ એડ કરી શકો છો. તો આની અંદર આપણે ફોટા ભરી લેવાના છે. તો હું ફોટા ભરી લઉં. તો પ્રોસેસર ચાલુ છે, હું ફોટા ભરી રહ્યો છું. ફોટો ભર્યા પછી આપણે ફોટાને ટચ કરી અને આની અંદર જઈને આપણે ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે આવી રીતે. અને આ જગ્યાએ આપણે ઓકે પણ કરી લેવાનું છે. અને આપણે બીજો પણ ફોટો લઈ લેવાનો છે લેયરમાં જઈને. આવા આપણે 10 થી 12 કે 20 ફોટા જેવા એડ કરી લઈએ ફટોફટ. તો હું ફટોફટ ફોટા એડ કરી લઉં. તો ફાઇનલી દોસ્તો ફોટા બધા ફૂલ સ્ક્રીનમાં થઈ ગયા છે. તમે જોઈ શકો છો બધા ફોટા ફૂલ સ્ક્રીનમાં થઈ ગયા છે. હવે આની અંદર આપણે જે ટ્રાન્ઝિશન એડ કરવાના છે, તો આને આ પ્લસ છે એની અંદર ક્લિક કરવાનું છે. હવે તમે જોઈ શકો છો ટ્રાન્ઝિશન ઇફેક્ટ છે એ પહેલા જ નંબરનું છે. આ છે આરો તમારે ડાઉનલોડ કરવો તો આની અંદર જશો એટલે તમારે ખોલાઈ જશે ઓલરેડી પેજ. નેટ ચાલુ રાખશો એટલે તમારા આ પેજ તમે જોઈ શકો છો. આરો તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર. તો ફટાફટ આપણે વિડીયો આગળ વધારી લઈએ. તો આની અંદર જઈને આપણે પહેલા નંબરમાં ઓકે કરવાનું છે. और બીજા નંબરમાં ટ્રાન્ઝિશન લાવીને વળી બીજા નંબરમાં જવાનું છે. એમ ટોટલ આમાં ટ્રાન્ઝિશન આપણે એડ કરી લેવાના છે ફટોફટ. તો હું ટ્રાન્ઝિશન ફટોફટ ભરી લઉં. તમે જોઈ શકો છો. તો આવી જ રીતે આપણે ટ્રાન્ઝિશન બધા એડ કરી લઈએ ફટોફટ વિડીયોની અંદર. તમે જોઈ શકો છો ટ્રાન્ઝિશન આપણે એડ કરી લઈએ. તો ટ્રાન્ઝિશન બધા એડ થઈ ગયા છે. તમે જોઈ શકો છો આવી ટાઈપે ટ્રાન્ઝિશન એડ થઈ ગયા છે. તો વિડીયોને આપણે ફટોફટ સેવ કરી લઈએ. તો આની અંદર જઈને આપણે સેવ કરી લઈએ 1080 પ્લસમાં. મિત્રો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મટીરિયલ છે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તમે આરામથી ડાઉનલોડ કરી શકો છો. અને અમારા વિડીયોને લાઇક કરી લેજો, જેમ કે લાઇક આપણા વિડીયોમાં ઓછી આવે છે. તો વિડીયો આપણો કમ્પ્લીટ થઈ ગયો. હવે તમે જોઈ શકો છો આની અંદર આપણે આ બધા ફોટા ડિલીટ મારવાના થાય છે. તો આપણે ડિલીટ નથી મારવાના. આના અંદર જઈને આપણે બેકગ્રાઉન્ડ લઈ લઈએ એટલે ઉપર આવી જાય, બરાબર. એક જ મિનિટ. લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનું છે. હવે એક વ્હાઇટ બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. જેમ કે આને આપણે ફૂલ સ્ક્રીન આની અંદર જઈને કરી લેવાનું છે. અને આની લેન્થ આપણે પહેલાંથી કરીને ચાલુ કરી દઈએ આવી ટાઈપે. અને વિડીયોના જેટલી લાંબી પણ કરી લઈએ ફોટોફોટ આવી જ રીતે, બરાબર. હવે તમે જોઈ શકો છો લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનું છે. અને ઓલરેડી આ પીએનજી ફોટો છે તમને મળી જશે ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર. આને આપણે આ ડબ્બામાં જઈને ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે આવી ટાઈપે. અને આની લેન્થ છે વિડીયોના જેટલી લાંબી કરી લેવાની છે. હવે તમે જોઈ શકો છો એ ફોટાને આપણે ટચ કરવાની છે. ક્રોમો કિંગમાં જઈને ક્રોમો ઓન કરી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો જે આપણે વિડીયો સેવ કર્યો તો એ લઈ લેવાનો છે ફટોફટ. અને એ વિડીયોને આપણે ફટોફટ આની અંદર ભરી લેવાનો છે, બરાબર. હવે તમારે ક્રોપની અંદર જવાનું છે. ક્રોપની અંદર જઈને આ ફીદર છે એ ઓન કરી લેવાનું છે. આની અંદર જઈને વિડીયો આપણો ક્રોપ કરી લેવાનો છે આવી ટાઈપે. તો આવી ટાઈપે ક્રોપ કરી લેવાનો છે. અથવા તમારે કાઇન માસ્ટર ફિલ્ટર છે એની અંદર તમે પહેલાં આવી ટાઈપે વિડીયો સેવ કરી લેજો, બરાબર. તો હવે આપણે આ વિડીયોને આવી ટાઈપે આ પોઝિશનમાં લાવી આ જગ્યાએ રાખી લેવાનો છે આવી જ રીતે. અને આવી ટાઈપે આપણે સેન્ડ ટુ બેક કરી લેવાનો છે એટલે પાછળવાળા ભાગમાં જતો રહે, બરાબર.
એક જ મિનિટ.